નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર. હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ અલગ અલગ પ્રસારણ થતું હોય છે, ધોરણ 3, 4 ને 5નું જે પ્રસારણ થાય છે એના હોમ લર્નિંગ અંતર્ગત જાન્યુઆરી માસ પ્રમાણે જે પ્રસારણ છે એમની વાત કરીએ તો ધોરણ 3નો પ્રસારણનો સમય 9 થી 9:30નો છે. ધોરણ 4નો પ્રસારણનો સમય 9:30 થી 10નો છે. ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે. તો આ રીતે ધોરણ 3, 4, 5ની અંદર હોમ લર્નિંગ અંતર્ગત અલગ અલગ પ્રસારણ છે થતું હોય છે જાન્યુઆરી માસમાં. 27મી જાન્યુઆરી 2021, 27/1/2021ને બુધવારના રોજ ધોરણ 3ની અંદર પર્યાવરણમાં 19મું આવે છે આપણા સાથી. ધોરણ 5ની અંદર પર્યાવરણમાં 19મું આવે છે સાથે જમીએ. ધોરણ 5ની અંદર ગણિતમાં 10મું આવે છે 10મો અને 100મો ભાગ, જેમનો ભાગ ચોથો છે પ્રસારિત થશે. ધોરણ 3, 4ની અંદર પર્યાવરણ અને 5મા ધોરણની અંદર ગણિત વિષયનું અલગ અલગ પ્રસારણ છે એ બુધવારના રોજ થવાનું છે. ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો દૂરદર્શન ગિરનાર પર છે જાન્યુઆરી માસ પ્રમાણે ધોરણ 6નો પ્રસારણનો સમય છે 10:30 થી 11નો છે. ધોરણ 7નો પ્રસારણનો સમય 11:30 થી 12નો છે. ધોરણ 8નો પ્રસારણનો સમય 2:30 થી 3 વાગ્યાનો છે. અને એની અંદર પણ આપણે તારીખ પ્રમાણે વાત કરીએ તો 27 જાન્યુઆરી 2021, 27/1/2021ને બુધવારના રોજ ધોરણ 6ની અંદર સામાજિક વિજ્ઞાનમાં 16મું આવે છે સ્થાનિક સરકાર, એનો ભાગ પહેલો પ્રસારિત થશે. ધોરણ 7ની અંદર સામાજિક વિજ્ઞાનમાં આવે છે 7મું પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર. અને ધોરણ 8ની અંદર સામાજિક વિજ્ઞાનમાં ચોથો આવે છે સર્વોચ્ચ અદાલત. આ રીતે ધોરણ 6, 7, 8ની અંદર અલગ અલગ સામાજિક વિજ્ઞાનને લગતા જે કંઈ પ્રસારણ છે એ બુધવારના રોજ થવાના છે. ધોરણ 9, 10ની વાત કરીએ તો અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે. અને ધોરણ 9, 10ના દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણનો સમય છે 12 થી 1નો છે. અને જાન્યુઆરી માસ પ્રમાણે ધોરણ 11, 12નું જે પ્રસારણ થાય છે એનો સમય છે 3 થી 4નો છે. આ રીતે અલગ અલગ પ્રસારણ છે એ થતું હોય છે, જેમાં 27/1/2021 એટલે કે 27 જાન્યુઆરી 2021ને બુધવારના રોજ ધોરણ 10ની અંદર વિજ્ઞાન વિષયમાં વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો પ્રકરણ 13મું ભાગ 6 છે પ્રસારિત થશે. અને ધોરણ 12ની અંદર ભૌતિક વિજ્ઞાનમાં વિદ્યુત ચુંબકીય તરંગો પ્રકરણ 8મું એનો ભાગ 3 છે પ્રસારિત થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે અલગ અલગ પ્રસારણ છે એ થવાનું છે. તો હવે તમને ખ્યાલ આવી ગયો છે કયા ધોરણની અંદર કયા કયા પ્રસારણ છે થવાના છે. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને પણ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી કરીને આ દરેક બાબત એમને પણ ખ્યાલ આવે. સાથે નવા વિદ્યાર્થીઓએ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને નવા જેટલા વિડીયોઝ મુકાય છે એની નોટિફિકેશન દ્વારા તમને જાણ થશે. કેવો વિડીયો મુકાયેલો છે તમે તાત્કાલિક જોઈ શકશો. સાથે ચેનલમાં પણ બીજા ઘણા બધા વિડીયોઝ મુકાઈ ગયા છે. ઉપર ચેનલમાં જશો ત્યાં વિડીયો સેક્શનમાં તો જોવા મળે જ છે, પણ પ્લેલિસ્ટની અંદર જશો ત્યાં પણ તમને જોવા મળશે, જેમની અંદર બીજા ઘણા બધા વિડીયોઝ છે મોસ્ટ આઈએમપી પ્રશ્ન તરીકેના. એવા પણ ઘણા બધા પ્રશ્ન જવાબ છે ઉપયોગી થશે, અલગ અલગ ધોરણ પ્રમાણેના જુદા જુદા વિષયના છે. તો એ પણ જોઈ લેજો ન જોયા હોય તો. ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ. ટેક કેર.